હેલો ડિયર સબસ્ક્રાઇબ એન્ડ ઓલ માય વ્યુઅર્સ, આજે હું તમારા માટે એકદમ સરપ્રાઈઝ રેસીપી લઈને આવી છું. આજે આપણે પેરી પેરી રાજમા લેયર સેન્ડવિચ બનાવવાના છીએ અને એ પણ જમ્બો ટાઈપની. એકદમ જ એક્સાઇટેડ રેસીપી છે. આ રેસીપી ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે. એક સ્ટેપ એન્ડ સુધી જોજો. અને આ રેસીપી જ્યારે તમારા ગેસ્ટને તમે ટેસ્ટ કરાવશો તો તમારા ગેસ્ટ તમારા વખાણ કરતા નહીં થાકે, એની હું 100% ગેરંટી આપું છું. તમે લુક જુઓ, એકદમ જ મેયો ડીપ સાથે આ સેન્ડવિચ એકદમ જ ટેસ્ટી, યમ્મી અને ટેમ્પટિંગ લાગે છે. તો ચલો રેસીપીની પ્રોસેસ જોઈએ. કેમ છો બધા? હું છું નિરાલી ગુજરાત ટ્રેઝર ફૂડના કિચનમાં તમારું સ્વાગત કરું છું. સૌ પ્રથમ આપણે રાજમાની પેટી બનાવીશું. તો તે માટે મેં 1 કપ ઘરની જ વાટકીને સેટ કરીને રાજમા ઓવરનાઇટ પલાળી તેને મેં મીઠું નાખીને બાફી લીધા છે. હવે 2 નંગ મેં મોટા બટેકા બાફ્યા છે, તેને પણ આપણે એક બાઉલમાં એડ કરીશું. હવે 2 ચમચી જેટલો ચીલી ફ્લેક્સ લેશું. અહીં તમે ચીલી ફ્લેક્સને બદલે લાલ મરચું પાવડર પણ લઈ શકો છો. હવે 1 and 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલા પાવડર એડ કરી દેશું. અને અહીં હવે ખટાશ લાવવા માટે 1.5 ચમચી જેટલો હું આમચૂર પાવડર એડ કરું છું. અહીં તમારે જો લીંબુનો રસ એડ કરવો હોય તો 1 લીંબુ તમે એડ કરી શકો છો. હવે સ્વાદ મુજબ તેમાં મીઠું એડ કરી દઈશું. હવે આપણે 100 ગ્રામ જેટલું પનીર મસળીને એડ કરીશું. આ પનીરની રેસીપી ઘરે કેવી રીતે બનાવાય તેની રેસીપી પણ મેં મારી ચેનલમાં આગળ અપલોડ કરેલી છે. લિંક મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી છે, તો તમે ત્યાં ચેક કરી શકો છો. હવે હાથથી મસળીને સારી રીતે સ્ટફિંગ બનાવી લેશું. તો પેટી માટેનું સ્ટફિંગ રેડી છે. તો પેટી બનાવવા માટે મેં ચોપિંગ બોર્ડ ઉપર કાગળની ઉપર અને નીચે બંને તરફ ઓઇલ લગાવ્યું છે. અહીં મેં પ્લાસ્ટિકનો કાગળ લીધો છે અને તમે અહીં બટર પેપર જો યુઝ કરવું હોય તો તમે જરૂરથી કરી શકો છો. પ્લાસ્ટિકનો કાગળ ઓઇલ લગાવવાથી સારી રીતે સેટ થઈ જશે. હવે પેટી બનાવવા માટે હું સ્ક્વેરમાં પેટી બનાવું છું. તો થોડું સ્ટફિંગ લઈને સ્ક્વેર શેપ આપીશ. જો તમારે સર્કલમાં પેટી બનાવવી હોય તો તમે સર્કલમાં પણ બનાવી શકો છો. હવે નાઇફની મદદથી ચારે તરફથી સેજ કટિંગ કરી લેશું, જેથી પેટીનો શેપ સારી રીતે સ્ક્વેરમાં પરફેક્ટ આવે. અહીં તમે સર્કલ, ટ્રાયેંગલ કે કોઈ પણ તમારે શેપ જોતો હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. પરંતુ આપણે અહીં સેન્ડવિચ રેક્ટેંગલ શેપમાં જમ્બો ટાઈપની બનાવવાના છીએ, તેથી મેં સ્ક્વેર શેપની ટિક્કી બનાવી છે. તો આ પ્રમાણે આપણે બધી ટિક્કી રેડી કરી લેવાની છે. અને હવે આ ટિક્કીને આપણે 1 કલાક ફ્રીજમાં સેટ કરીને ત્યારબાદ એક સ્લરી બનાવીશું. તો સ્લરી માટે મેં 1/3 કપ મેંદો લીધો છે અને જરૂર મુજબ થોડું પાણી એડ કરીને થીક કન્સિસ્ટન્સીવાળી સ્લરી બનાવીશું. મેંદાની બદલે તમે ચોખાનો લોટ કે પછી તમે આરા લોટ પણ લઈ શકો છો. તો આ પ્રમાણે થીક હોય તેવી સ્લરી બનાવવાની છે અને આ સ્લરીની અંદર પેટી આપણે ડીપ કરવાની છે. તો આ રીતે ટીકીને ડીપ કરીને બ્રેડ ક્રમ્સની અંદર ચારે તરફથી આપણે બ્રેડ ક્રમ્સ લગાવી લેશું. તો બધી સાઈડ સારી રીતે બ્રેડ ક્રમ્સ લાગી જાય તેનું ખાસ ધ્યાન રાખવું. અને હવે ટિક્કીને આપણે સેલો ફ્રાય કરવાની છે. તો એક તવીની ઉપર થોડું 2 ચમચી જેટલું તેલ લેવાનું છે અને આ ટિક્કીને આપણે તેની ઉપર મૂકીને એકદમ સ્લો ગેસ કરી એકદમ ક્રિસ્પી બનાવવાની છે. જો એની કેસ કે ક્યારેક તમારાથી ટિક્કી તૂટી જાય તો ફરીથી તેને શેપ આપી સ્લરીમાં ડીપ કરી અને બ્રેડ ક્રમ્સવાળી કરીને ફરીથી તેને સેલો ફ્રાય કરી લેવી, તો ખૂબ જ સરસ વધારે ક્રિસ્પી બનશે. એકવાર જરૂરથી આ ટ્રાય કરજો. બસ આ રીતે બંને તરફ રેડિશ બ્રાઉન કલર આવે તે પ્રમાણે આપણે બધી ટિક્કીને સેલો ફ્રાય કરવાની છે. તો એકદમ જ સ્લો ગેસ ઉપર તમે ટિક્કી રોસ્ટ કરશો તો એકદમ જ સરસ ક્રિસ્પી બનશે. હવે 1.5 કપ જેટલું મેં મેયોનીઝ લીધું છે અને આ મેયોનીઝની રેસીપી પણ મેં મારી ચેનલમાં અપલોડ કરેલી જ છે. લિંક મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, તમે ત્યાં ચેક કરી શકો છો. હવે પેરી પેરી મેયોનીઝ બનાવવા માટે 1 ચમચી ચીલી ફ્લેક્સ, અડધી ચમચી તજનો પાવડર, અડધી ચમચી સૂંઠનો પાવડર, અડધી ચમચી સંચળ પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. અહીં મેં અડધી ચમચીથી થોડું ઓછું એટલું મીઠું એડ કર્યું છે અને 2 ચમચી જેટલો ઓરેગાનો એડ કરીશું. અને હવે અડધી ચમચી જેટલો ગાર્લિક પાવડર મેં એડ કર્યો છે
અહીં તમે એમનેમ જો લીલું લસણ એડ કરવા માગતા હોય તો અડધી ચમચી એડ કરી શકો છો. હવે 1 ચમચી જેટલું મેં મધ એડ કર્યું છે. અહીં તમે શુગર પાવડર પણ એડ કરી શકો છો. મધના ટેસ્ટથી તમારું મેયોનીઝ વધારે ટેસ્ટી બનશે, એટલે માટે મેં મધ એડ કર્યું છે. હવે થોડો કલર લાવવા માટે મેં અડધી ચમચી જેટલો કશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે, જેનાથી કલર ખૂબ જ સરસ આવશે. બિલકુલ ઓપ્શનલ છે. હવે ફરીથી 1.5 કપ જેટલું મેયોનીઝ લેશું. હવે મારી ચેનલમાં મેં આગળ 3 રીતની ગ્રીન ચટણી કેવી રીતે બનાવવી તેની રેસીપી પણ અપલોડ કરેલી છે. તેમાંથી જે સ્પેશિયલ સેન્ડવિચ અને ચાટ માટેની જે ગ્રીન ચટણી છે તે જ મેં અહીં યુઝ કરી છે. ચટણીમાં બધા જ મસાલા હોવાથી તમારે અધર કોઈ એડ નહીં કરવું પડે. તો જે પ્રમાણે તમારે ગ્રીન કલર જોતો હોય એ પ્રમાણે તમે ચટણી એડ કરી શકો છો. હવે જમ્બો ટાઈપની બ્રેડનું મેં 1 બંચ લીધું છે અને તેની હવે આપણે કિનારી કટ કરી લેવાની છે. તો સૌપ્રથમ બધી સ્લાઇસની આપણે કિનારી કટ કરી લેશું. હવે બધી જ બ્રેડની મેં કિનારી કટ કરી લીધી છે અને હવે આપણે સેન્ડવિચ બનાવવાની પ્રોસેસ કરીશું. તો આગળ કીધું તેવી જ રીતે પ્લાસ્ટિકનો કાગળ લઈને ઉપર અને નીચે બંને તરફ ઓઇલ લગાવી ચોપિંગ બોર્ડ ઉપર મેં સેટ કર્યો છે. અને હવે બ્રેડની સ્લાઇસ લઈને આપણે 4 સ્લાઇસ લઈને લેયર બનાવવાના છે. તો એક બ્રેડની ઉપર બીજું બ્રેડ થોડું આગળ પડતું રહે તેવી રીતે આપણે 4 સ્લાઇસને ગોઠવવાની છે. તો આ પ્રકારે 4 સ્લાઇસને આપણે ગોઠવીને વેલણથી સેજ વણી લેવાનું છે. સેજ પ્રેસ કરીને બધી સ્લાઇસને આપણે વણીને લેયર બનાવવાનું છે. તો આ પ્રમાણે આપણે 4 લેયર બનાવીશું, જેથી એકદમ જ જમ્બો ટાઈપની સેન્ડવિચ બનશે. છે ને એકદમ જ નવીન સેન્ડવિચ, તમે આવી ક્યારેય જોઈ પણ નહીં હોય, ક્યારેય વિચાર્યું પણ નહીં હોય અને ક્યાંય સાંભળ્યું પણ નહીં હોય. તો આ પ્રમાણે એક લેયર બનાવી લેવાનું છે અને આ પ્રમાણે મેં 4 લેયર બનાવ્યા છે. તો સૌપ્રથમ એક લેયર લેવાનું છે અને તેની ઉપર આપણે જે પેરી પેરી મેયોનીઝ બનાવ્યું છે તે આપણે લગાવી લેશું. જો તમને વધારે મેયોનીઝ ગમતું હોય તો એ પ્રમાણે તમે મેયોનીઝ લગાવી શકો છો. તો આ પ્રમાણે સરસ આપણે લેયર ઉપર મેયોનીઝ લગાવી દીધું છે અને તેની ઉપર મેં કાકડીને આ રીતે થોડી લાંબી કટ કરી છે અને લગાવી છે. આ રીતે કાકડીનું પણ લેયર કરી લેશું અને તેની ઉપર ટમેટાની મેં સ્લાઇસ કરી છે તેને પણ ગોઠવી લેશું. અને હવે ટમેટાની સ્લાઇસ ઉપર ઓનિયનની રિંગ ગોઠવી દેશું. કેટલું સરસ કલરફુલ લેયર દેખાઈ રહ્યા છે, ગ્રીનિશ, રેડિશ અને લાઇટ પિંક. અને હવે ઉપરથી થોડું થોડું મીઠું સ્પ્રિંકલ કરી દેશું. અને જે પ્રમાણે તમારે ચીઝ લેવું હોય, પ્રોસેસ ચીઝ અથવા તો મોઝરેલા ચીઝ, બેમાંથી કોઈ પણ તમે લઈ શકો છો. તો અહીં મેં પ્રોસેસ ચીઝ લીધું છે અને તેને હવે આપણે આ રીતે ઉપરથી ખમણી લેવાનું છે. જે પ્રમાણે તમે ચીઝના રસિયા હોય એ પ્રમાણે તમે વધારે અથવા તો ઓછું એડ કરી શકો છો. તો ફરીથી હવે તેની ઉપર એક લેયર લગાવી લેશું. કેટલી સરસ, એકદમ જ યુનિક અને ઇન્ટરેસ્ટિંગ આ સેન્ડવિચ છે. હવે આ લેયર ઉપર જે આપણે ગ્રીન મેયોનીઝ બનાવ્યું છે તેનું આપણે એક લેયર કરીશું. તો આગળ કીધું તેવી જ રીતે જો તમને જે પ્રમાણે મેયોનીઝ પસંદ કરતા હોય એ પ્રમાણે તમે લગાવી શકો છો. અને તેની ઉપર એકદમ જ ટેસ્ટી એવી આપણે જે રાજમાની ટિક્કી બનાવી છે તે મૂકી દઈશું. તો 3 અહીં રાજમાની જે ટિક્કી છે તે આપણે મૂકીશું. એકદમ જ સરસ સોફ્ટ અને સાથે ક્રિસ્પી બની છે અને તે લુકમાં પણ કેટલી સરસ દેખાઈ રહી છે તે તમે જોઈ શકો છો. હવે ચીઝની સ્લાઇસ આપણે 3 ટિક્કી ઉપર આ રીતે ગોઠવી દેવાની છે અને ફરીથી એક લેયર મૂકવાનું છે. અને આ લેયર ઉપર પણ આપણે મેયોનીઝ લગાવીશું. તો પહેલાં રેડ લીધું, પછી ફરીથી ગ્રીન અને ફરીથી આપણે રેડ મેયોનીઝનું કોટ કરીશું. અને ફરીથી તેની ઉપર કાકડીની સ્લાઇસ ગોઠવી દેશું, ટમેટાની સ્લાઇસ ગોઠવી દેશું. એક રિક્વેસ્ટ કરું છું ફ્રેન્ડ્સ કે હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ બટન ઉપર ક્લિક કરજો, જેથી આવી નવી નવી બધી જ રેસીપીની નોટિફિકેશન તમારા સુધી રેગ્યુલર પહોંચતી રહે. તો એકદમ ટેમ્પટિંગ અને યુનિક એવી આ સેન્ડવિચની રેસીપી ખૂબ જ સરસ છે. અને ફરીથી ઓનિયનની રિંગ ઉપર પ્રોસેસ ચીઝનું એક લેયર કરીશું અને તેની ઉપર બ્રેડનું ફરીથી એક લેયર ગોઠવીને સેન્ડવિચને કમ્પ્લીટ કરીશું. તો દેખાઈ રહી છે ને લુકમાં એકદમ જ જબરજસ્ત આવી ગયું ને મોઢામાં પાણી. તો તમે પણ આ સેન્ડવિચની જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે સેન્ડવિચને ગ્રીલ કરીશું.
હવે તવેથાની મદદથી સેન્ડવિચને મેં ગ્રીલ મશીનમાં મૂકી દીધી છે અને ખૂબ જ સરસ બ્રાઉનિશ કલર આવે તે માટે મેં થોડું ઉપરથી ઘી એડ કર્યું છે. જો તમારે ઓઇલ લગાવવું હોય તો તમે ઓઇલ પણ લગાવી શકો છો, પરંતુ ઘીથી સેન્ડવિચનો ટેસ્ટ વધારે સરસ આવે છે. તમે માખણ અથવા બટર પણ લગાવી શકો છો. અને હવે આપણે ચોપિંગ બોર્ડથી સહેજ પ્રેસ કરી લેવાનું છે, જેથી એકદમ જ સરસ તે ફ્લેટ બની જાય. તો આ રીતે આપણે સહેજ તેને પ્રેસ કરીને ફ્લેટ બનાવીશું અને હવે આપણે તેને ગ્રીલ કરી લેશું. લુક જુઓ તમે, કેટલો સરસ દેખાઈ રહ્યો છે. તો હવે આપણી સેન્ડવિચ ગ્રીલ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે કેટલી સરસ તે ગ્રીલ બની છે. તો આવી નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ બટન ઉપર ક્લિક કરજો, જેથી આવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી રેગ્યુલર પહોંચતી રહે અને તમે જ્યારે કોમેન્ટ કરો છો ત્યારે અમને પણ આવી નવી રેસીપી બનાવવાનો ઉત્સાહ એકદમ જ વધી જાય છે અને તમારા માટે અમે નવી રેસીપી લઈને તૈયાર થઈ જઈએ છીએ. તો આ વિડીયોને જોવા માટે હું દિલથી તમારો આભાર માનું છું અને વધુમાં વધુ મારા આ વિડીયોને તમે તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું આવી એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. થેન્ક યુ ફોર વોચિંગ.